વિડીયોની અંદર મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો। આ મહિન્દ્રા ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે। જો કોઈ મિત્રને 1,20,000ની આજુબાજુમાં ટ્રેક્ટર લેવાનું હોય, 1,20,000 કિંમતની આજુબાજુમાં, તો આ ટ્રેક્ટર તમને મળી જશે 1,20,000ની કિંમતની અંદર અંદાજિત કિંમત છે। ટ્રેક્ટરની હું બાકી ટોટલ માહિતી તમને આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો। વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઇબ કરજો। મહિન્દ્રા 275 ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે। અજયભાઈ માલિક છે આ ટ્રેક્ટરના। ટ્રેક્ટરની આગળ બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો। ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 1996ના મોડલનું આ ટ્રેક્ટર છે। અત્યારે ટ્રેક્ટરનું કન્ડિશન એકદમ સારું જોવા મળશે। ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કમ્પ્લીટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં। તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ સ્થળ પર કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો। પેલા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો। બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે। સીટ છત્રી પણ એકદમ સારા ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે। ટાયર 65% જેવા અંદાજિત છે। એન્જિન 75% જેવું। ડોક્યુમેન્ટ કમ્પ્લીટ। કિંમત માત્ર 1,20,000 કિંમત અંદાજિત છે। રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને મોરાણા ગામે જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો અજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો। યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો। વિડીયો નીચે અજયભાઈ નામ 9166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।